હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રીતુસ કિચન રેસિપીમાં। તો આજે હું તમારી સાથે ઇન્સ્ટન્ટ રવાનો હાંડવો કેવી રીતે બનાવવો તેની રેસિપી શેર કરીશ। આ હાંડવો ફક્ત 20 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે। તો ચાલો રેસિપી શરૂ કરીએ। તો ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવા માટે આપણે સૌથી પહેલાં 1 કપ રવો, અડધો કપ દહીં, 1 ટેબલસ્પૂન મીઠું લઈ સારી રીતે મિક્સ કરી લઈશું। રવો તમે જાડો કે પતલો ગમે તે યુઝ કરી શકો છો। હવે તેમાં થોડું પાણી ઉમેરી મિક્સ કર્યા બાદ 10 થી 15 મિનિટ રહેવા દઈશું। આમાં તમે સારા ટેસ્ટ માટે 1 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ પણ એડ કરી શકો છો। 10 થી 15 મિનિટ પછી બેટર થોડુંક ઠીક લાગે તો તેમાં થોડું પાણી ઉમેરી મિક્સ કરી લઈશું। તેમાં 4 ટેબલસ્પૂન ટામેટાં, 4 ટેબલસ્પૂન કાંદા, 4 ટેબલસ્પૂન ગાજર, 4 ટેબલસ્પૂન કેપ્સિકમ, 4 ટેબલસ્પૂન કોબી, 1 ટેબલસ્પૂન આદુ મરચી, 1 ટેબલસ્પૂન ધાણા ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું। આ બેટરમાં તમે વટાણા દૂધી જેવા જે પણ સબ્જી પસંદ હોય તે એડ કરી શકો છો। હવે આમાં 1 ટેબલસ્પૂન ઈનો એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું। તમે કલર માટે હળદર પણ એડ કરી શકો છો। હવે હાંડવાનો વઘાર કરી લઈશું। હાંડવાનો વઘાર આપણે કઢાઈમાં કરીશું। તો પહેલાં આપણે 4 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું। હાંડવો બનાવવા માટે મેં કઢાઈનો ઉપયોગ કર્યો છે। તમે નોનસ્ટિક હાંડવાનું પેન પણ યુઝ કરી શકો છો। તેલ આવી ગયું છે, તેમાં 1 ટેબલસ્પૂન રાઈ જીરું, હાફ ટેબલસ્પૂન હિંગ, લીમડી, 2 ટેબલસ્પૂન જેટલા તલ ઉમેરીને તલ ફૂટી જાય એટલે તેમાં હાંડવાનું બેટર એડ કરી દઈશું। હવે આને મીડિયમ ફ્લેમ પર 10 મિનિટ ચડવા દઈશું। એક બાજુ ચડી ગયા પછી સાઈડ ચેન્જ કરી બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ચડવા દઈશું। બીજી બાજુ પણ હાંડવો ચડી ગયો છે। તો તૈયાર છે આપણો ઇન્સ્ટન્ટ રવાનો હાંડવો, અને આપણે ટોમેટો કેચઅપ સાથે ગરમા ગરમ સર્વ કરીશું। તમે જોઈ શકો છો રવાનો હાંડવો બહારથી કેટલો ક્રિસ્પી અને અંદરથી કેટલો સોફ્ટ બન્યો છે। જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરવાનું નહીં ભૂલતા।